આખરી રંગ છે પ્રદર્શિત કરે તો એક એક લાઈન નું એક એક સૂત્ર બનાવવાનું કયો સંકીર્ણ સંયોજન છે ઈ કયા રંગ નું શોષણ કરશે અને કયો રંગ છે ઈ પ્રદર્શિત કરશે ઈ આખી લાઈન યાદ રાખો તો જ તમને સંકીર્ણ સંયોજન નું સૂત્ર યાદ રહેશે અને કયા રંગ નું અવશોષણ કરશે અને કયો રંગ પ્રદર્શિત કરશે ઈ તમને સળંગ યાદ રહેશે નિતર તમને યાદ રહેશે નહીં દરેક એક આખી લાઈન એક સૂત્ર બનાવશે એટલે ઈ એક સૂત્રમાં કાંઈ ઘટતું હોય તમારો જવાબ થાય ઈ આખું સૂત્ર પહેલી લાઈનમાં કાંઈ ઘટતું હોય તમારો જવાબ થાય સાવ સેમ તો આ રીતે આપણે સંકીર્ણ સંયોજન છે એ જુદા જુદા તરંગની તરંગ લંબાઈ વાળા રંગોનું શોષણ કરે અને પછી એ પ્રદર્શિત કરે છે તમને એક ઉદાહરણ એવું મારે સમજાવવાનું છે કે શા માટે રંગ સંકીર્ણ સંયોજન બતાવે છે એક રંગનું શોષણ કરે અને નવો રંગ શા માટે બતાવે છે કેમ એનો રંગ બદલાણો એટલે આપણે ઉદાહરણ સમજવાનું છે હેક્ઝા એમાઇન ટિટેનિયમ 3 આયન જેમાં આપણે લખ્યું છે કે વાદળી લીલા રંગનું શોષણ કરે અને જાંબલી રંગ છે એ તમને સંકીર્ણ સંયોજન આપે તો આપણે એ સમજીએ કે ટિટેનિયમ છે એનો પરમાણુ ક્રમાંક 22 છે એટલે જો એનો પરમાણુ ક્રમાંક 22 હોય એમાં ટિટેનિયમ 3+ કરીએ આપણે એટલે ઇલેક્ટ્રોન 3 ગુમાવે એટલે 3 ઇલેક્ટ્રોન થઈ જાય 3 ઇલેક્ટ્રોન ગુમાવે ટિટેનિયમ એટલે 3 ઇલેક્ટ્રોન થઈ જાય અને ટીઆઈ કેવો થઈ જાય 3+ થઈ જાય તો એનો મતલબ એમ થયો કે ટીઆઈ 3+ ની અંદર ઇલેક્ટ્રોન કેટલા હશે 19 હશે કારણ કે 3 ઇલેક્ટ્રોન ગુમાવે ટીઆઈ માં ઇલેક્ટ્રોન કેટલા છે 22 છે આ ટીઆઈ છે 3 ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે ટીઆઈ 3+ બનશે એટલે ટીઆઈ 3+ માં કેટલા ઇલેક્ટ્રોન વધે 19 વધે 19 વધે તો શું થાય તો કે 19 વધે એટલે 18+1 વધે એટલે તમારે 3D માં એક ઇલેક્ટ્રોન વધે ખાલી એક જ ઇલેક્ટ્રોન એ જ્યારે સંકીર્ણ સંયોજન 3D માં એક ઇલેક્ટ્રોન હોય ત્યારે એની ધરા અવસ્થા કહેવામાં આવે છે અને ધરા અવસ્થામાં રહેલો આ ઇલેક્ટ્રોન આ ડી ની 5 પેટા કક્ષકો આ છે DXY આ DYZ આ DZX અહીં લખી નાખું છું DXY DYZ અને DZX એમાં DXY ડી ની પેટા કક્ષકમાં એક ઇલેક્ટ્રોન છે આ DX²-Y² અને આ છે DZ². હવે જ્યારે ઈ પોતે રંગનું શોષણ કરશે કારણ કે એનો લિગેન છે એટલે એક રંગ તો હશે જ તે ઈ રંગ કયો છે લિગેન ને કારણે કયો રંગ છે તો કે લિગેન ને કારણે એનો રંગ છે વાદળી લીલો રંગ છે લિગેનની હાજરી રંગ બતાવે હવે શું થશે કે જ્યારે એની ઉપર સૂર્યપ્રકાશના શ્વેત કિરણ છે ઈ પડશે એટલે આ જે એક ઇલેક્ટ્રોન છે ઈ ઇલેક્ટ્રોન ઉર્જા મેળવશે એટલે જ્યારે એની ધરા અવસ્થાની ઇલેક્ટ્રોન રચનાની વાત કરો તો એની ધરા અવસ્થાની ઇલેક્ટ્રોનમાં T2G માં એક ઇલેક્ટ્રોન છે આ છે T2G અને આ છે EG એટલે આ બે જે છે ને ઈજી સ્વરૂપે સમજવાનું અને આ 3 જે પેટા કક્ષકો છે ને આપણે શું કહીએ છીએ T2G કહીએ છીએ તો એની ઇલેક્ટ્રોન રચના શું થાય તો કે T2G માં એક ઇલેક્ટ્રોન EG માં 0 કારણ કે EG માં એક ઇલેક્ટ્રોન નથી પણ જ્યારે ઈ સૂર્યપ્રકાશમાંથી ઊર્જા મેળવશે એટલે ઇલેક્ટ્રોન છે એનું સંક્રમણ થશે એટલે આ પણ ડી પેટા કક્ષક છે અને આ પણ ડી પેટા કક્ષક છે એટલે કે નીચા શક્તિવાળા ડી પેટા કક્ષકમાંથી ઊંચી શક્તિવાળી ડી કક્ષકમાં સંક્રમણ થાય જેને ડી સંક્રમણ કહેવામાં આવે છે એટલે આ ઇલેક્ટ્રોન જે અહીંયા છે ઈ ઇલેક્ટ્રોન ઊર્જા મેળવીને ઈજી માં વિયોજશે એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા આપણે બતાવીએ ઈ એવું બતાવે છે કે ધરા અવસ્થાની અંદર ઇલેક્ટ્રોનની અવસ્થા અહીંયા છે પણ જ્યારે એની ઉપર ઉર્જા આપાત થઈ એટલે ઈ ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે એટલે ધરા અવસ્થામાંથી ઇલેક્ટ્રોન વિયોજ્યો ક્યાં આવી ગયો તો કે ઈજીમાં આવી ગયો
એટલે એની જે રંગ છે એ રંગ બદલાઈ ગયો, એટલે કે જે વાદળી લીલો રંગ હતો એમાંથી કયો રંગ થઈ ગયો? જાંબલી રંગ થઈ ગયો. એટલે એની ઇલેક્ટ્રોન રચના શું થાય? તો કે T2G માં 0 છે, આ T2G છે, એમાં એક પણ ઇલેક્ટ્રોન નથી. એટલે આપણી ઇલેક્ટ્રોન રચના એવું લખી શકીએ કે T2G 0 અને EG1, કારણ કે આ EG છે એમાં એક ઇલેક્ટ્રોન આવી ગયો. આટલી સરસ વાત. આ રંગમાં થતો ફેરફાર એ આ તમને એક નાનકડા એવા ચાર્ટ દ્વારા સમજાયું. ફરીથી રિપીટ કરું કે હેક્ઝા એક્વો ટિટેનિયમ 3 આયન છે, એ જ્યારે એનો રંગ લિગેનને કારણે હોય એ કયો છે? તો કે વાદળી લીલો રંગ છે. એટલે એની 3+ની ઇલેક્ટ્રોન રચના થાય 19 ઇલેક્ટ્રોન સાથે. 3D માં એક ઇલેક્ટ્રોન હોય, એ ઇલેક્ટ્રોન ધરા અવસ્થામાં હોય, જ્યારે એની ઉપર સૂર્યનું કિરણ આપાત થાય ત્યારે એ ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે, અને ઉર્જા મેળવીને ધરા અવસ્થામાંથી એ ઉત્તેજિત અવસ્થામાં વયો જાય. જ્યારે ધરા અવસ્થામાં હોય ત્યારે એની ઇલેક્ટ્રોન રચના T2G1 EG0 થાય, પણ ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે એટલે T2G0 અને EG1 થઈ જાય. ઇલેક્ટ્રોન એક પેટા ડી કક્ષકમાંથી એની પેટા ડી કક્ષકમાં સંક્રમણ પામ્યો, એટલે ઇલેક્ટ્રોનનું DD સંક્રાંતિ થઈ, અથવા ઇલેક્ટ્રોનનું DD સંક્રમણ થયું. એને કારણે સંકીર્ણ સંયોજન છે એ પોતાનો રંગ બદલે છે. હવે હું તમને સિમ્પલ કહું, દાખલા તરીકે હું આને ગરમ કરું, આને ગરમ કરું તો શું થાય? તો કે પાણી ઉડી જાય. પાણી ઉડી જાય એટલે ટિટેનિયમ રંગવિહીન થઈ જાય. મેં એનો મતલબ એવો સાબિત થયો કે જે સંકીર્ણ સંયોજનમાં રંગ જોવા મળે છે એ ફક્ત અને ફક્ત લિગેનની હાજરીને કારણે જોવા મળે છે. બીજું ઉદાહરણ આપું તમને. દાખલા તરીકે આપણી પાસે કોપર સલ્ફેટ છે, આમાં કોઈ પ્રકારનો સવર્ગ સહસંયોજક બંધ નથી. કોપર 2+ છે અને SO4 2- છે, એટલે આમાં આયનિક બંધ છે આપણે જાણીએ છીએ. એટલે આ કોઈ લિગેન્ડ ધરાવતું નથી, એટલે આ સંયોજન રંગવિહીન છે. પરંતુ જ્યારે એને પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે, એના જલીય દ્રાવણમાં કોપર સલ્ફેટને ઉમેરવામાં આવે, એટલે કોપર સલ્ફેટ સાથે આ 5H2O વાળું સંકીર્ણ સંયોજન બને, જેમાં 5H2O છે ને લિગેન્ડ તરીકે વધશે. એટલે આનું સૂત્ર આપણે આવું લખી શકીએ કે CuH2O5 અને SO4 આવું લખી શકીએ આપણે. તો અહીંયા લિગેન્ડની હાજરી જોવા મળી, લિગેનને કારણે રંગ જોવા મળે, એટલે આ વાદળી રંગનો થઈ જાય. એટલે કોપર સલ્ફેટ છે એ રંગવિહીન છે, પણ પેન્ટા એક્વા કોપર 2 આયન સલ્ફેટ એ છે વાદળી રંગનો છે. આને હું પાછો ગરમ કરું, રંગ ઉડી જાય, ફરીથી પાછો કોપર સલ્ફેટ બની જાય, એટલે ફરીથી પાછો એ રંગવિહીન થઈ જાય. જેવું પ્રૂવ કરે છે કે સંકીર્ણ સંયોજનની અંદર જે રંગ જોવા મળે છે એ રંગ લિગેન્ડની હાજરીને કારણે જોવા મળે છે, અને સંકીર્ણ સંયોજન જ્યારે રંગ બદલાવે છે ત્યારે ઇલેક્ટ્રોન છે એ સંક્રાંતિ પામે છે, અને ઇલેક્ટ્રોનની સંક્રાંતિને કારણે શોષિત થયેલો રંગ અને પ્રદર્શિત થયેલો રંગ એ સંકીર્ણ સંયોજન જુદા જુદા પ્રકારના આપે છે. તો આ રીતે આપણે બહુ મસ્ત અને સરસ મજાનો એક ટોપિક આજે ભણ્યા. ફરજિયાત હોમવર્ક 2 વખત મોકલવાનું છે, ભૂલ નહીં કરતા. એક સાથે જ્યારે આપણે ફરીથી વાલી મીટિંગમાં મળશું ત્યારે બહુ લાંબી ચર્ચા હોમવર્કને કારણે આપણે ન કરવી પડે એની કાળજી લેજો, અને હોમવર્ક મને જ મોકલવાનું છે. 2 વખત હોમવર્ક કરવાનું છે. વિડીયો લેક્ચર તમે જોશો એટલે તમને આવડી જ જશે, સમજાઈ જ જશે. ફરી યાદ આપું છું કે એક એક લાઈનનું એક એક સૂત્ર બનાવજો. જેઈ નીટ માટે તરંગ લંબાઈ, પ્રદર્શિત થતો રંગ, અવશોષિત થતો રંગ, આ બધા બહુ જ અગત્યના પ્રશ્નો છે. એટલે તમે ખાસ ધ્યાન રાખજો, રંગને લગતો એક પ્રશ્ન જેઈ નીટમાં વારંવાર પૂછાય છે. એટલે ખાસ આ ટોપિકને તમે સરસ રીતે પાચન કરજો.
રિપીટ કરજો અને ફરીથી પાછા આપણે મળીએ છીએ. તમારી આ સન્ડે જેઈ નીટની ટેસ્ટ એમાઇન કમ્પાઉન્ડ ફરીથી રાખી છે, જેનું તમને એસાઇનમેન્ટ આપી દેવામાં આવશે, સોલ્યુશન સાથેનું એસાઇનમેન્ટ આપવામાં આવશે અને એ એસાઇનમેન્ટમાંથી તમને પ્રશ્ન પૂછવામાં આવશે. તો ફરીથી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. થેન્ક યુ વેરી મચ.